નમસ્કાર મિત્રો, યુટ્યુબમાં આયશાબાનું અમન નામની ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે। આજે હું તમને સુગરીના માળા વિશે જે કે થોડી ઘણી માહિતી આપું એ તમે ધ્યાનથી સાંભળજો। મારો આ વિડીયો તમને ગમે તો તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ આપવાનું ભૂલતા નહીં। હવે તમને સુગરીના માળાનું તમને બતાવીશ કે સુગરીના માળા જે સુગરી રહી એ મોટે ભાગે કૂવા કે પછી એવી કોઈ નીચેવાળી જગ્યા હોય જ્યાં પાણી વધારે ભરાતું હોય એવી જગ્યાએ ઉપરના ઝાડ ઉપર જ્યાં પાણી ભરાણું હોય અને એની ઉપર જે ઝાડ હોય એ જગ્યાએ ત્યાં આગળ માળો બનાવતી હોય છે। માળો બનાવવામાં તે બાવળ કે લીમડા, ગાંડો બાવળ, મીઠો બાવળ આવી બધી વનસ્પતિઓના ઉપર ડાળી ઉપર જે લટકતી ડાળી હોય ત્યાં માળો બાંધવાનું પસંદ કરે છે, કારણ કે જલ્દી નીચેથી કોઈ જીવજંતુ ના આવી જાય કે માનો કે સાપ છે, અજગર છે, કોઈ એવું ઝેરી જાનવર આવી અને એના ઈંડા અથવા બચ્ચાને ખાઈ ના જાય, પી ના જાય, એટલા માટે એ લટકતી ડાળ હોય કે જ્યાં પાણીનો નીચે પાણીવાળું વિસ્તાર હોય એવી જગ્યાએ તે માળો બાંધવાનું પસંદ કરે છે। હું તમને અત્યારે બતાવીશ કે અહીં નીચે એક જગ્યા કૂવો છે। આ કૂવો તમે જુઓ, તમને દેખાતો તો નથી પણ એની ઉપર એવી ઝાડી થઈ ગઈ છે। હવે આ ઝાડી અને એની ઉપર તમે જુઓ તો અહીં લીમડો છે, તો આ લીમડાની ઉપર તમે જોશો તો લગભગ સુગરીએ 8 થી 10 જેવા માળા બનાવ્યા છે અને એને એવું વિચાર્યું છે કે નીચેથી કોઈ જીવજંતુ કે જાનવર ના આવે તો આવી જગ્યાએ માળો બનાવું અને માળો સેફ રહે છે, બચાવ રહેશે। એ માળાની અંદર કોઈ જીવજંતુ આવશે તો એ બચ્ચાને ખાઈ ના જાય, ઈંડાને પી ના જાય, એટલે સરસ મજાનો એને માળો બનાવ્યો છે। હવે આ માળો તમે જુઓ જ છો, પણ એ માળાની વાત કરું તમને તો એ માળો બનાવવા માટે મોટા ભાગે ડાભડો જ ન કહેવાય, ગામડાઓની અંદર ખેતરની પાળે અથવા એવી જગ્યાએ ડાભડો થતો હોય ડાભડાનો ઉપયોગ કરી ડાભડાનો અને માળો બનાવે છે। હવે આ ડાભડાના તમને સોતરા બતાવું તો લગભગ એ એમ ગણવા તો ગણાય કે 500 થી 1000ના સોતરાઓ ભેગા કરી અને એ માળો બનાવે છે। હવે માળો બનાવતી વખતે શું કરે છે તો કે નીચેના ભાગે બેસી છે, જે આખો ડાભડો હોય તો એના નીચેના ભાગે બેસી, આ ભાગે માનો કે ડાભડો જે આમ વળાંકવાળો થયો હોય તો આ નીચેના ભાગે બેસી, અહીંથી બેસી અને પછી અહીંથી એ ડાભડાનો અને માળો બનાવે છે। હવે આ ડાભડાના તમને સોતરા બતાવું તો લગભગ એ એમ ગણવા તો ગણાય કે 500 થી 1000ના સોતરાઓ ભેગા કરી અને એ માળો બનાવે છે। હવે માળો બનાવતી વખતે શું કરે છે તો કે નીચેના ભાગે બેસી છે, જે આખો ડાભડો હોય તો એના નીચેના ભાગે બેસી, આ ભાગે માનો કે ડાભડો જે આમ વળાંકવાળો થયો હોય તો આ નીચેના ભાગે બેસી, અહીંથી બેસી અને પછી અહીંથી એક સોલ એટલે કે એક ચાંપ એમાંથી તોડે છે અને તોડી અને સીધી આમ કરીને આ રીતે ઉડી જાય છે। એટલે ઉપરથી તોડતી નથી, ઉપરથી તોડે તો એને નીચે આવવામાં તકલીફ પડે, નીચેથી તોડવું પડે, પણ એના કરતાં અહીં પકડી અને ઉડે છે એટલે આખી શોધ કે આખો એનો જે હોય એ ડાભડાની એક પાનોઠ જેને કહેવાય એ પકડી અને પછી આવી અને સરસ મજાનો માળો ગૂંથે છે। હવે માળાની વિશેષતામાં તમને વધારાની એક વાત કરીશ કે સુગરીનો માળો એવું નથી હોતું કે ફક્ત એ સોતરાનો ઉપયોગ કરે છે, એ માટીનો પણ ઉપયોગ કરે છે। કે આ જે માટી લગાવવાનું કારણ એવું છે કદાચ કે પછી આ માટીના હિસાબે કે જે આ રહ્યો એ માળો એ નમી રહેતો છે, એ વજન પકડી રાખતો છે, કારણ કે નકરી આ બાજુથી ઓછો વજન થાય એના કારણે માટીમાં ચોંટી રહેતી હોય તો માટીના કારણે એ આ માળો વજનવાળો પકડી રાખે। અને તમે જો આ માળા નીચેની જગ્યાનો આવો સરસ બનાવ્યો છે એને। હવે આ બીજી પણ જગ્યા તમને કહું જો માળો બનાવ્યો છે એને માળો બાંધતા તૂટી ગયો હોય અથવા પછી ગમે તે થયું હોય, જો આ અહીં છે આ બધે માળો એ બનાવે છે। હવે તમને એ માળામાં મેં વાત કરી તમને કે આટલા બુદ્ધિથી આટલી સરસ કામગીરીથી એ માળો બનાવે છે આની અંદર, તો આપણે એ માળાને તોડવો ન જોઈએ, એ માળાને આપણે બચાવવો જોઈએ। ઘણા લોકો સુગરીના માળાનો શું ઉપયોગ કરતા ખબર કે માળો એને બનાવ્યો એટલે એવું લાગે કે આ શોભા માટે ઘરે લઈ જઈને લટકાવી દઈએ, પણ તમે વિચાર કરો તમારું ઘર બનાવેલું હોય અને તમારું ઘર બાંધેલું કોઈ શોભા માટે લઈ જાય તો કેવું થાય? તો આપણે એની સાથે ઝઘડો કરીએ ને? તો આ પક્ષી તો નિર્દોષ છે, એ બોલી શકતું નથી, પણ આપણે એનો એવું નહીં કરીએ કે આપણે એનો માળો લઈ જઈએ અને ઘરે બાંધીએ, કારણ કે એની અંદર ઘણી વખતે ઈંડા પણ હોય, બચ્ચા હોય, એટલે એને તકલીફ ના પડે એટલા માટે આપણે એના માળો તમારે કદાચ ચલો એમ થાય કે આપણે હવે એનો ઉપયોગ કરવો તો તમે જુઓ કે આ મહિનાની અંદર લગભગ 8મા મહિનાથી એ માળો બનાવવાનું શરૂ કરે છે। 8મા મહિનાથી તે આ 9મો મહિનો, તો આ 9મા મહિના સુધી એટલે કે 1 મહિનાની અંદર લગભગ ઓછામાં ઓછા 20 થી 30 દિવસની અંદર એ માળો બનાવે છે। મેં જોયું છે કે એ ખૂબ મહેનત કરીને માળો બનાવે છે। હવે પછી એને આપણે તોડીને શોભા માટે લઈ જઈએ તો એ યોગ્ય નથી। હવે આ માળામાં તમે જોઈએ કે 7 થી 8 કે 10 જેવા માળા છે। હવે માળામાં પણ અમે થોડું જોયું કે જોઈએ કઈ છે, પણ અમે એ રીતે બુદ્ધિથી અમે જોયું તો એના ઈંડા પણ ના પડ્યા અને એના બચ્ચા પણ ના પડ્યા। એક જગ્યાએ અમે જોયું તો એમાં બચ્ચા હતા, તો અમે માળો એ રીતે એનો ફેવરીને જોયું, એ મારો ધ્યેય એવો હતો કે તમને આ એના બચ્ચા બતાવું કે કેવા હોય, એટલા માટે મેં વિડીયો ઉતાર્યો છે। પણ આ તમે જુઓ તો એ સુગરીના બચ્ચા રહ્યા એના એવી જગ્યાએ મૂક્યા હોય છે એટલે ખાંચાની અંદર આમથી આમ હાથ સીધો જવા દેવાનો આવે છે અને જવા દઈ અને પછી હાથ મહી વારવાનો
અને એ રીતે માળો બને છે. હવે તમે આ માળો જોશો તો એવું સાંભળ્યું છે મેં, સાચી વસ્તુ કે ખોટી વસ્તુ મેં નહીં, પણ મેં એવું સાંભળ્યું છે કે આ માળો હેંચકા ખાવા માટે બનાવે છે, અથવા પછી એ બનાવતી હોય અને કદાચ એને બીજો એમાં બનાવવાની ઈચ્છા થઈ જાય તો બનાવી દેતી હોય. એટલે આ રીતે બે ટાઈપના એ માળા બનાવતી છે. તમે એક આ જો, એક આ લાંબો માળો છે અને એક આ ટૂંકો માળો છે, જો છે ને, તો આ રીતે બનાવતી હોય. જે નીચાણવાળી જગ્યા હોય અહીંયા વધારે આ માળો બનાવતી હોય છે. એની અંદર અમે જોયા તો લગભગ 3 થી 4 બચ્ચા છે. સુગડી સરસ મજાના ઈંડા મૂકી અને એમાંથી બચ્ચા સીવે છે, અને આજુબાજુ ખેતરની આજુબાજુથી એને જે ખોરાક મળી રહેતો હોય એને ખવડાવ્યો, ઈયળો હોય કે નાના નાના જીવજંતુ હોય એ લાવી અને બચ્ચાને ખવડાવે છે. તો આપણે એના માળાને તોડવો ના જોઈએ, અને આ માળાને આપણે જે જગ્યાએ હોય એ જગ્યાએથી એના ઘરે લઈ ના જવો જોઈએ. તો આ રીતે આપણે સુગડીના માળાને બચાવવા જોઈએ. જો મિત્રો તમે આ રીતે સુગડીના માળા બચાવશો તો પછી એ વન્ય જીવનની અંદર, જંગલની અંદર કે આ પશુઓ કે પક્ષીઓ હોય માનો કે, તો પક્ષીઓનો આ માળા બચી રહેશે અને પક્ષીઓ જીવતા રહેશે. ઘણા આપણે જોઈએ તો ગીધ નામની પ્રજાતિ છે, ગીધ નામનું પક્ષી છે, એ આપણને જોવા મળતું નથી હાલ. કારણ કે એના આપણે જો એ જોવા ના મળતું હોય તો એમાં આપણે લોકો ભાગીદાર છીએ. અને જો આ રીતે જો એના માળા બચાવશું નહીં તો પછી આપણે એને ધીમે ધીમે આ પ્રજાતિ છે, આ પક્ષી છે, એને જોવા મળશે નહીં. મિત્રો, આ માળા બચાવવાની જે મેં વાત કરી છે તમને ગમી છે, મારો વિડીયો તમને ગમ્યો હોય તો તમે એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ આપવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.